Dear literature lovers, Ghazals page is now on YouTube. Subscribe to our channel for more updates. Do click on the bell icon to get all the notifications. youtube.com/c/Ghazals page. Thank you. નમસ્કાર. સૌપ્રથમ તો ગઝલ્સ પેજ માટે કુણાલભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેઓ આ ગઝલ્સ પેજ દ્વારા સાહિત્ય પ્રેમીઓને, સાહિત્યકારોને અને સૌ કોઈ સામાજિકો, સહૃદય સામાજિકોને એક સૂત્રે બાંધી રહ્યા છે અને એક પ્રકારનો કાવ્યાનંદ, નિરતિશય આનંદ આપી રહ્યા છે. એ બદલ તે અને તેમની ટીમ ખરેખર જ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. આ સાથે અત્રે મને કાવ્યપાઠ કરવા માટે આમંત્રણ આપ્યું એ બદલ તેમનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌ સહૃદયી મિત્રો મને સાંભળશો એવી અપેક્ષા સાથે અને સહૃદયી નમ્ર વિનંતી સાથે હું મારો કાવ્યપાઠ રજૂ કરું છું. સૌપ્રથમ ગઝલ રજૂ કરું છું. કો વખત આ મૌનની ભીનાશ માણી તો જુઓ, કો વખત આ મૌનની ભીનાશ માણી તો જુઓ, નહીં વહેલા આંસુની ખારાશ ખાળી તો જુઓ, કો વખત આ મૌનની ભીનાશ માણી તો જુઓ, નહીં વહેલા આંસુની ખારાશ ખાળી તો જુઓ. રાસને નિહાળવાની છે શરત બસ એટલી, રાસને નિહાળવાની છે શરત બસ એટલી, નરસૈયાની જેમ આખો હાથ બાળી તો જુઓ. રાસને નિહાળવાની છે શરત બસ એટલી, નરસૈયાની જેમ આખો હાથ બાળી તો જુઓ. કંઠમાં લઈને તરસ બહુ ચાલવું સહેલું નથી, કંઠમાં લઈને તરસ બહુ ચાલવું સહેલું નથી, હરણની માફક ઘડી રણમાય હાંફી તો જુઓ. કંઠમાં લઈને તરસ બહુ ચાલવું સહેલું નથી, હરણની માફક ઘડી રણમાં હાંફી તો જુઓ. ચાંદ કે સૂરજ વિશેની અટકળો છોડી જરા, ચાંદ કે સૂરજ વિશેની અટકળો છોડી જરા, ઘરની બારીને અમસ્તી સહેજ ઉઘાડી તો જુઓ. ચાંદ કે સૂરજ વિશેની અટકળો છોડી જરા, ઘરની બારીને અમસ્તી સહેજ ઉઘાડી તો જુઓ. ના કહ્યું આવો અને ના જાઓ એમ પણ કહ્યું, ના કહ્યું આવો અને ના જાઓ એવું પણ કહ્યું, એમની આવી અનોખી મહેરબાની તો જુઓ. ના કહ્યું આવો અને ના જાઓ એમ પણ કહ્યું, એમની આવી અનોખી મહેરબાની તો જુઓ. કો વખત આ મૌનની ભીનાશ માણી તો જુઓ, નહીં વહેલા આંસુની ખારાશ ખાળી તો જુઓ. ત્યાર પછી અન્ય એક ગઝલ રજૂ કરું છું. રાધિકા તો ઊંઘમાં જાગી હતી, રાધિકા તો ઊંઘમાં જાગી હતી, વાંસળી સૂણીને તે ભાગી હતી, રાધિકા તો ઊંઘમાં જાગી હતી, વાંસળી સૂણીને તે ભાગી હતી. મૌનમાં પણ તેમના થઈ વાત તો, મૌનમાં પણ
તેમના થઈ વાત તો સ્મિતમાં જ્યાં ખંજરી વાગી હતી. મૌનમાં પણ તેમના થઈ વાત તો સ્મિતમાં જ્યાં ખંજરી વાગી હતી. આપણો સંબંધ જે સચવાયો છે, આપણો સંબંધ જે સચવાયો છે, પોતપોતાની મમત ત્યાગી હતી. ચાહવાનો ગુનો ના મારો ફકત, ચાહવાનો ગુનો ના મારો ફકત, ત્યારે કુદરત પણ અનુરાગી હતી. ચાહવાનો ગુનો ના મારો ફકત, ત્યારે કુદરત પણ અનુરાગી હતી. ના શકાતી આપી કોઈનાથી પણ, ના શકાતી આપી કોઈનાથી પણ, તે પ્રણયની જે ભિક્ષા માગી હતી. ના શકાતી આપી કોઈનાથી પણ, તે પ્રણયની જે ભિક્ષા માગી હતી. રાધિકા તો ઊંઘમાં જાગી હતી, વાંસળી સૂણીને તે ભાગી હતી. ત્યાર પછી જાહો જલાલી. મળ્યો હાથ તારો તો લાગી છે તાલી, મળ્યો હાથ તારો તો લાગી છે તાલી, વિના રાસ નાચું હું કરતાલ ઝાલી. મળ્યો હાથ તારો તો લાગી છે તાલી, વિના રાસ નાચું હું કરતાલ ઝાલી. હરિત કુંજ બાજુ નિહાળે છે ગોપી, હરિત કુંજ બાજુ નિહાળે છે ગોપી, અને રંગ લીલો બની જાય લાલી. હરિત કુંજ બાજુ નિહાળે છે ગોપી, અને રંગ લીલો બની જાય લાલી. દિવાલે દિવાલે લગાવ્યા છે ચિત્રો, દિવાલે દિવાલે લગાવ્યા છે ચિત્રો, છતાં ઘર હજી કેમ લાગે છે ખાલી. દિવાલે દિવાલે લગાવ્યા છે ચિત્રો, છતાં ઘર હજી કેમ લાગે છે ખાલી. ટળી ગઈ જન્મવા કે મરવાની ઝંઝટ, ટળી ગઈ જન્મવા કે મરવાની ઝંઝટ, સમય ક્યારેય શું અમરવેલ ફાકે. ટળી ગઈ જન્મવા કે મરવાની ઝંઝટ, સમય ક્યારેય શું અમરવેલ ફાલી. ફકીરી તો કેવળ છે કાયાની ઓળખ, ફકીરી તો કેવળ છે કાયાની ઓળખ, અમારે તો અંદરની જાહો જલાલી. ફકીરી તો કેવળ છે કાયાની ઓળખ, અમારે તો અંદરની જાહો જલાલી. મળ્યો હાથ તારો તો લાગી છે તાલી, વિના રાસ નાચું હું કરતાલ ઝાલી. ત્યાર પછી અન્ય એક ગઝલ છે, શીર્ષક છે તમસના ફૂલ. શાંત દરિયામાં નહાવા પડતી રાત, શાંત દરિયામાં નહાવા પડતી રાત, જળ સુતેલાને જગાવા મથતી રાત. શાંત દરિયામાં નહાવા પડતી રાત, જળ સુતેલાને જગાવા મથતી રાત. કમળમાં જાણે કે પુરાયો ભ્રમર, કમળમાં જાણે કે પુરાયો ભ્રમર, મૌન મારું એમ કોરતી રાત. કમળમાં જાણે કે પુરાયો ભ્રમર, મૌન મારું એમ કોરતી રાત. ક્યાં છે અંધારું બધે કંકુ જ છે, ક્યાં છે અંધારું બધે કંકુ જ છે, ઉંબરો ક્ષિતિજનો પૂજતી રાત. ક્યાં છે અંધારું બધે કંકુ જ છે, ઉંબરો ક્ષિતિજનો પૂજતી રાત. પાન લીલું તોડતા પીખાય વૃક્ષ, પાન લીલું તોડતા પીખાય વૃક્ષ, તમસના ફૂલ ચૂંટતા ચીખતી રાત. પાન લીલું તોડતા પીખાય વૃક્ષ, તમસના ફૂલ ચૂંટતા ચીખતી રાત.
માત જ્યોતિ બાળ લેસન મગ્ન એમ, માત જ્યોતિ બાળ લેસન મગ્ન એમ, યાદમાં તારી મને નિરખતી રાત, યાદમાં તારી મને નિરખતી રાત, શાંત દરિયામાં નહાવા પડતી રાત, જળ સુતેલાને જગાવા મથતી રાત. ત્યાર પછીની ગઝલનું શીર્ષક છે સબૂરી. રાત તેથી તો અધૂરી હતી, રાત તેથી તો અધૂરી હતી, વાત મનમાં તે ઢબૂરી હતી, રાત તેથી તો અધૂરી હતી, વાત મનમાં તે ઢબૂરી હતી. બોર સાથે ચૂંટ્યા તા કંટકો, બોર સાથે ચૂંટ્યા તા કંટકો, એક ઈચ્છા ખટ મધુરી હતી, બોર સાથે ચૂંટ્યા તા કંટકો, એક ઈચ્છા ખટ મધુરી હતી. દ્વાર પર દીધો ટકોરો અને, દ્વાર પર દીધો ટકોરો અને, રોમ રોમે શી સબૂરી હતી, દ્વાર પર દીધો ટકોરો અને, રોમ રોમે શી સબૂરી હતી. ઊંટને રણ પાર કરવું હતું, ઊંટને રણ પાર કરવું હતું, ઝાંઝવા સાથે ખજૂરી હતી, ઊંટને રણ પાર કરવું હતું, ઝાંઝવા સાથે ખજૂરી હતી. મોકલાવ્યો સાવ ભલે કોરો, મોકલાવ્યો સાવ ભલે કોરો, ક્યાં સહી પત્રમાં જરૂરી હતી, મોકલાવ્યો સાવ ભલે કોરો, ક્યાં સહી પત્રમાં જરૂરી હતી. રાત તેથી તો અધૂરી હતી, વાત મનમાં તે ઢબૂરી હતી. ત્યાર પછીની એક ગઝલનું શીર્ષક છે નવી યોજનાઓ. નવી યોજનાઓ બનાવી રહી છું, નવી યોજનાઓ બનાવી રહી છું, ને જૂના હિસાબો પતાવી રહી છું, નવી યોજનાઓ બનાવી રહી છું, ને જૂના હિસાબો પતાવી રહી છું. સુખોના ભરોસે જીવે કોણ જીવન, સુખોના ભરોસે જીવે કોણ જીવન, દુઃખો એટલે તો લૂંટાવી રહી છું, સુખોના ભરોસે કોણ જીવન, દુઃખો એટલે તો લૂંટાવી રહી છું. કદર જ્યાં નથી ત્યાં નમીને કરું શું, કદર જ્યાં નથી ત્યાં નમીને કરું શું, નથી નમતા એને નમાવી રહી છું, કદર જ્યાં નથી ત્યાં નમીને કરું શું, નથી નમતા એને નમાવી રહી છું. નથી જીર્ણ થઈ મારી ઈચ્છા હવેલી, નથી જીર્ણ થઈ મારી ઈચ્છા હવેલી, નવેસરથી એને સજાવી રહી છું, નથી જીર્ણ થઈ મારી ઈચ્છા હવેલી, નવેસરથી એને સજાવી રહી છું. ભરીને હું શ્વાસો તમારા સ્મરણમાં, ભરીને હું શ્વાસો તમારા સ્મરણમાં, નવી આશ મનમાં જગાવી રહી છું, ભરીને હું શ્વાસો તમારા સ્મરણમાં, નવી આશ મનમાં જગાવી રહી છું, નવી યોજનાઓ બનાવી રહી છું, ને જૂના હિસાબો પતાવી રહી છું. ગઝલના આ દોરમાં હવે થોડાક ગીતો સંભળાવું છું. આશા છે કે આપ સૌને એ પણ ગમશે. હમણાં જ રક્ષાબંધનનું પર્વ છે એટલે ભાઈ બહેનના પ્રેમને રજૂ કરતું એક ગીત રજૂ કરું છું. આમ તો મારો ભાઈ મારી બહેન એ શીર્ષક નીચે એક પુસ્તક તૈયાર કરેલું, એના ઉપક્રમે આ ગીત રચાયેલું. તો પ્રસ્તુત છે એક ગીત ભાઈ. ભાઈ તું પૂનમનો ચાંદ,
ભાઈ તું પૂનમનો ચાંદ, દૂર ભલે તું હોય કિંતુ મારા નભ વચ્ચે તું હસી હસી રેલાય. ભાઈ તું પૂનમનો ચાંદ, દૂર ભલે તું હોય કિંતુ મારા નભ વચ્ચે તું હસી હસી ફેલાય. સહોદર તું સરોવરની પાળ, સરોવરની પાળ, સહોદર તું સરોવરની પાળ, મારા ધસમસતા આંસુને તારી બાજુ વાળ, મારા ધસમસતા આંસુને તારી બાજુ વાળ. રક્ષા તારે કાંડે બાંધી થઈ જાઉં નિશ્ચિંત, રક્ષા તારે કાંડે બાંધી થઈ જાઉં નિશ્ચિંત. દે માર પડે વરસાદ, દે માર પડે વરસાદ ને લાવે આંધી, દે માર પડે વરસાદ ને લાવે આંધી, તારી છત્રીનો ઘેરાવો સદા વિસ્તરીએ છાય. દે માર પડે વરસાદ ને લાવે આંધી, તારી છત્રીનો ઘેરાવો સદા વિસ્તરીએ છાય. ભાઈ લૂ ઝરતા માર્ગમાં, ભાઈ લૂ ઝરતા માર્ગમાં બસ તું જ નીમ ને તું જ નીમની ભરચક ભરચક છાય. ભાઈ લૂ ઝરતા માર્ગમાં બસ તું જ નીમ ને તું જ નીમની ભરચક ભરચક ફાય, ભરચક ભરચક છાય. ભાઈ તું પૂનમનો ચાંદ, દૂર ભલે તું હોય કિંતુ મારા નભ વચ્ચે તું હસી હસી ફેલાય. પછી એક હળવું ગીત રજૂ કરું છું, એ તમને ગમશે. ઓય રે છોરા બોલ તારા મેં અમથા માગી લીધા છે, ઓય રે છોરા બોલ તારા મેં અમથા માગી લીધા છે, અંગે અંગ મલકાય મને તે કામણ એવા કીધા છે. ઓય રે છોરા બોલ તારા મેં અમથા માગી લીધા છે, અંગે અંગ મલકાય મને તે કામણ એવા કીધા છે. શ્રાવણ વર્ષે અનરાધારે છલકે હૈયું પ્રીતની ધારે, શ્રાવણ વર્ષે અનરાધારે છલકે હૈયું પ્રીતની ધારે, ભીંજાઉં હું તો ભીતર બહારે, પાછલી રાતના શમણા મીઠા ઘૂંટડે ઘૂંટડે પીધા છે, પાછલી રાતના શમણા મીઠા ઘૂંટડે ઘૂંટડે પીધા છે. ઓય રે છોરા બોલ તારા મેં અમથા માગી લીધા છે, અંગે અંગ મલકાઈ મને તે કામણ એવા કીધા છે. પગલે પગલે કંકુ ઝરતા, પગલે પગલે કંકુ ઝરતા, નજરોમાંથી ફૂલો ખરતા, પગલે પગલે કંકુ ખરતા, નજરોમાંથી ફૂલો ઝરતા, મૂંઝાઉં હું તો હરતા ફરતા, લીલા લીલા ઓરતા મેં તો હાથમાં તારા દઈ દીધા છે, લીલા લીલા ઓરતા મેં તો હાથમાં તારા દઈ દીધા છે. ઓય રે છોરા બોલ તારા મેં અમથા માગી લીધા છે, અંગે અંગ મલકાઈ મને તે કામણ એવા કીધા છે. ત્યાર પછી દરિયો કેવો પારકો છે અને રણ કેમ પોતીકું લાગે છે એને રજૂ કરતું એક ગીત રજૂ કરું છું. દરિયો લાગે પારકો, દરિયો લાગે પારકો ને આ રણ પોતીકું લાગે, દરિયો લાગે પારકો ને આ રણ પોતીકું લાગે, ચરણોમાં સૂતેલા હરણ સાવ સફાળા જાગે, ચરણોમાં સૂતેલા હરણ સાવ સફાળા જાગે. દરિયાનો છે તોર નિરાળો, મોજા છે લફંગા, દરિયાનો છે તોર નિરાળો, મોજા છે લફંગા, નથી જોઈતા શંખલા એના એ છે દાધા રંગા, નથી જોઈતા શંખલા એના એ છે દાધા રંગા. સાવરે નફ્ફટ દરિયો પાછો હિસાબ એનો માગે, સાવરે નફ્ફટ દરિયો પાછો હિસાબ એનો માગે, દરિયો લાગે પારકો ને આ રણ પોતીકું લાગે. એકલ ઉભેલ ખજૂરીઓની રેતમાં છાંય ગળાય, એકલ ઉભેલ ખજૂરીઓની
રેતમાં છાંય ગળાય, અચરજ થઈ ઊભેલા ઊંટ ઝાંઝવા થઈ છલકાય, અચરજ થઈ ઊભેલા ઊંટ ઝાંઝવા થઈ છલકાય, આગે આગે જતી કેડીએ રાવણ હથ્થો વાગે, આગે આગે જતી કેડીએ રાવણ હથ્થો વાગે, ચરણોમાં સૂતેલા હરણ સાવ સફાળા જાગે, દરિયો લાગે પારકો ને આ રણ પોતીકું લાગે. શમણું તો હર કોઈ જોતા હોય એમ આ એક ગીત જે રજૂ કરું છું શમણું નામે, એની નાયિકા પણ પોતે શમણું જોયું હતું અને પછી કયો ભાવ અનુભવે છે એની પ્રસ્તુતિ કરતું ગીત હું રજૂ કરું છું. શમણું. જોયું તું શમણું મેં પણ, જોયું તું શમણું મેં પણ, અધમધરાતે ભર નિંદરમાં થઈ તી પાપણ રંજણ, જોયું તું શમણું મેં પણ, અધમધરાતે ભર નિંદરમાં થઈ તી પાપણ રંજણ, જોયું તું શમણું મેં પણ. બંધ પોપચામાં ફરકી પતંગિયાની પાંખો, બંધ પોપચામાં ફરકી પતંગિયાની પાંખો, ટહુકી આરત સૂકી ડાળે ને ભીંજાણી આંખો, બંધ પોપચામાં ફરકી પતંગિયાની પાંખો, ટહુકી આરત સૂકી ડાળે ને ભીંજાણી આંખો, ભીત સજીતી ચિતર ચાકળે રંગોળીએ આંગણ, ભીત સજીતી ચિતર ચાકળે રંગોળીએ આંગણ, જોયું તું શમણું મેં પણ, અધમધરાતે ભર નિંદરમાં થઈ તી પાપણ રંજણ, જોયું તું શમણું મેં પણ. ઉરતણી ભીતોએ મૂંગી, ઉરતણી ભીતોએ મૂંગી, રણક્યા સૂર નિરાળા, ફૂટ્યા પીછા રોમે રોમે એવા સ્પર્શ સુવાળા, ઉરતણી ભીતોએ મૂંગી, રણક્યા સૂર નિરાળા, ફૂટ્યા પીછા રોમે રોમે એવા સ્પર્શ સુવાળા, ચાખ્યા આંસુ પીડા ને વિષ પૂછ્યા વિના કારણ, ચાખ્યા આંસુ પીડા ને વિષ પૂછ્યા વિના કારણ, અધમધરાતે ભર નિંદરમાં થઈ તી પાપણ રંજણ, જોયું તું શમણું મેં પણ, અધમધરાતે ભર નિંદરમાં થઈ તી પાપણ રંજણ, જોયું તું શમણું મેં પણ. હવે આ ઓગસ્ટ મહિનો એટલે એમાં ઝવેરચંદ મેઘાણીનો તો જન્મદિવસ આવે જ છે, પણ સાથે સાથે જીવરાજ મહેતાનો પણ જન્મદિવસ આવે છે. જીવરાજ મહેતા ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી એ તો આપ સૌ જાણો જ છો, પણ મને કહેતા ખૂબ ગર્વ થાય છે કે એ અમરેલી જિલ્લાના પનોતા પુત્ર છે. વનોતા પુત્ર હતા એમ નહીં, વનોતા પુત્ર છે. એમણે અમરેલીને અમરેલી જિલ્લો બનાવ્યો છે, એમનું બહુ મોટું પ્રદાન છે. થયું એવું કે જીવરાજ મહેતા વિશેનું એક પુસ્તક તૈયાર કરવાનું હતું, જેનું ટાઇટલ રાખ્યું છે સમતાનો મેર. આ સમતાના મેર ડૉક્ટર જીવરાજ મહેતા એવું પુસ્તક જ્યારે હું તૈયાર કરી રહી હતી ત્યારે મને એક વિચાર આવ્યો કે સરદાર વલ્લભભાઈ વિશે, ગાંધીજી વિશે, અન્ય મહાનુભાવો વિશે ઘણા બધા ગીત રચાયા છે, પણ જીવરાજ મહેતા વિશે ભાગ્યે જ કોઈ ગીત રચાયું હોય કે રચાયું ન પણ હોય, અને એટલે મેં એક ગીતની રચના કરી છે, તે આપ સૌ સમક્ષ રજૂ કરું છું. લાડકવાયા અમરવલ્લીના વિશ્વવંદી રહ્યું, લાડકવાયા અમરવલ્લીના વિશ્વવંદી રહ્યું, નિસ્પૃહ અનાસક્ત નમ્ર વ્યક્તિત્વને વંદી રહ્યું. પ્રાંત પ્રદેશની હાલક ડોલક નયા તમે ખેવૈયા, પ્રાંત પ્રદેશની હાલક ડોલક નૈયા તમે ખેવૈયા, લાધ્યો કિનારો નૂતન ગુજરાતના ઘડવૈયા, પ્રાંત પ્રદેશની હાલક ડોલક નૈયા તમે ખેવૈયા, લાધ્યો કિનારો નૂતન ગુજરાતના ઘડવૈયા.
ગાંધીજીના તબીબ તેજ દિન દુખ્યાના, ગાંધીજીના તબીબ તેજ દિન દુખિયાના પણ અણમોલ માનવના અગણિત છે સંસ્મરણ, અણમોલ માનવના અગણિત છે સંસ્મરણ. સાદાઈમાં શોભતા રાજપુરુષ, વહીવટી તીરંદાજી, પ્રજાના ઉત્તમ સેવક, કાઠિયાવાડી મહેમાન નવાજી. અમારા કાઠિયાવાડનું આતિથ્ય તો સૌ કોઈ જાણો જ છો, આવજો બધા. માનું પૈ પાન કરી શકે ફક્ત સંતાન, માનું પૈ પાન કરી શકે ફક્ત સંતાન, કડાણા બંધને જોવા ગયા વટનગરીના દિવાન. આ એક એક પંક્તિમાં એક એક કથા, એક એક ઘટના પડેલી છે, પણ મને ખબર છે કે અહીંયા મારે કોઈ વક્તવ્ય નથી આપવાનું, એટલે હું એની તમને કોઈ ચર્ચા નથી કરતી, પણ પુસ્તક મળે તો જરૂર વાંચજો. માનું પૈ પાન કરી શકે ફક્ત સંતાન, કડાણા બંધને જોવા ગયા વટનગરીના દિવાન. લૂંટાઈ ગયા છે કંઈક રાજવીઓના તખ્તો તાજ, આપી ઉદાર પંચાયતી રાજ, કર્યું લોક હૈયે રાજ. લૂંટાઈ ગયા છે કંઈક રાજવીઓના તખ્તો તાજ, આપી ઉદાર પંચાયતી રાજ, કર્યું લોક હૈયે રાજ. શિક્ષણ, આરોગ્ય, ભૂદાંતણા, યજ્ઞ કે કૃષિ, કર્મની ગીતા ગાય જનારા અર્વાચીન ઋષિ, કર્મની ગીતા ગાય જનારા અર્વાચીન ઋષિ. ફણસ કાપે પણ આંગળી સહી સલામત રહે, પ્રવીણ દક્ષને ત્યાગી ફળ હરીને સમર્પી રહે. ફણસ કાપે પણ આંગળી સહી સલામત રહે, પ્રવીણ દક્ષને ત્યાગી ફળ હરીને સમર્પી રહે. લાડકવાયા અમરવલ્લીના વિશ્વ વંદી રહ્યું, નિસ્પૃહ અનાસક્ત નમ્ર વ્યક્તિત્વને વંદી રહ્યું. અમરેલીનું મૂળ નામ અમરવલ્લી હતું, એ પણ આપ કદાચ જાણતા હશો. અને હવે જ્યારે આપણે અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે ફરીની એક બે ગઝલ રજૂ કરું છું. શીર્ષક છે પાટો. હશે હોશિયાર પાટો બાંધે છે, હશે હોશિયાર પાટો બાંધે છે, તેથી ધારદાર પાટો બાંધે છે. હશે હોશિયાર પાટો બાંધે છે, તેથી ધારદાર પાટો બાંધે છે. એ મિત્ર સિવાય હોય બીજું કોણ, એ મિત્ર સિવાય હોય બીજું કોણ, કરીને પ્રહાર પાટો બાંધે છે. એ મિત્ર સિવાય હોય બીજું કોણ, કરીને પ્રહાર પાટો બાંધે છે. મળે જો ન ન્યાય આંખે પોતાની, મળે જો ન ન્યાય આંખે પોતાની, અહીં અરજદાર પાટો બાંધે છે. મળે જો ન ન્યાય આંખે પોતાની, અહીં અરજદાર પાટો બાંધે છે. ભરોસો ન થાય ખુદનો પણ જ્યાં, ભરોસો ન થાય ખુદનો પણ જ્યાં, તમારા જ શ્વાસ પાટો બાંધે છે. ભરોસો ન થાય ખુદનો પણ જ્યાં, તમારા જ શ્વાસ પાટો બાંધે છે. ન ખેતર ન ખીણ કે ન પર્વતને, ન ખેતર ન ખીણ કે ન પર્વતને, સૂરજને નિહાર પાટો બાંધે છે. ન ખેતર ન ખીણ કે ન પર્વતને, સૂરજને નિહાર પાટો બાંધે છે. નહોતી લાગણી કે ચિંતા પણ, નહોતી લાગણી કે ચિંતા પણ, લાગણી ન હોય તો ચિંતા પણ ક્યાંથી હોય. નહોતી લાગણી કે ચિંતા પણ, ફક્ત વ્યવહાર પાટો બાંધે છે. નહોતી લાગણી કે ચિંતા પણ, ફક્ત વ્યવહાર પાટો બાંધે છે. હશે હોશિયાર પાટો બાંધે છે, તેથી ધારદાર પાટો બાંધે છે. અને એક અંતિમ ગઝલ રજૂ કરું છું. બેસી તો જુઓ. પડી છે ઓરડી આ સાવ ખાલી, બેસી તો જુઓ. પડી છે ઓરડી આ સાવ ખાલી, બેસી તો જુઓ. ને એમાં સ્થિર લગાવીને પલાઠી, બેસી તો જુઓ.
પડી છે ઓરડી આ સાવ ખાલી, બેસી તો જુઓ ને એમાં સ્થિર લગાવીને પલાઠી, બેસી તો જુઓ. મીચીને આંખમાં યુગ યુગનું તમસ ઉલેચવાનું છે, મીચીને આંખમાં યુગ યુગનું તમસ ઉલેચવાનું છે. તમે દીપ એક ભીતરમાં જલાવી, બેસી તો જુઓ. તમોને હાથ ઝાલી જૂઠનો કંઈ પણ મળે નહીં તો, તમોને હાથ ઝાલી જૂઠનો કંઈ પણ મળે નહીં તો, પછીથી સત્યના દ્વારો ઉઘાડી, બેસી તો જુઓ. તમારે અંતરિક્ષમાં જવું જો હોય તો જાજો, તમારે અંતરિક્ષમાં જવું જો હોય તો જાજો. ઘૂમી આવીને ખોલી એક અટારી, બેસી તો જુઓ. તમારે અંતરિક્ષમાં જવું જો હોય તો જાજો, ઘૂમી આવીને ખોલી એક અટારી, બેસી તો જુઓ. તો હળવી ફૂલ જેવી જિંદગાની લાગશે તમને, તો હળવી ફૂલ જેવી જિંદગાની લાગશે તમને. વજનનું પોટલું નીચે ઉતારી, બેસી તો જુઓ. વજનનું પોટલું નીચે ઉતારી, બેસી તો જુઓ. પડી છે ઓરડી આ સાવ ખાલી, બેસી તો જુઓ ને એમાં સ્થિર લગાવીને પલાઠી, બેસી તો જુઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને વિશેષ આભાર કુણાલભાઈનો, ગઝલ પેજનો અને એમની સમગ્ર ટીમનો, કે જેઓ સાહિત્યની અને માતૃભાષાની આ રીતે ઉત્તમ સેવા કરી રહ્યા છે અને સૌ કોઈને આનંદ અને રસની લાણી કરી રહ્યા છે. ફરી ફરીને મળતા રહીશું. સૌ કોઈને આભાર. આભાર. ગઝલ્સ પેજ હવે યુટ્યુબ પર પણ. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ચૂકશો. youtube.com/c/ghazalspage. આભાર.